તમને કહીએ એટલે આ ઉંમરે હવે બોલો ચડતું નથી, બરાબર. ગુજરાતની ઇલેક્શનમાં કોને કેટલી બધા રેકોર્ડ મોઢે, કોહલીએ કેટલો રેકોર્ડ કર્યો મોઢે, શેરબજારના ભાવો મોઢે, દુકાનમાં બધું મોઢે. અને આ બહેનોને કયો રસોડામાં 50 ડબ્બા હોય તો કયા ડબ્બામાં શું છે બધું. એક ગાથાની વાત આવે ત્યારે તમને નો ઇન્ટરેસ્ટ, નો ટાઈમ નહીં, નો ઇન્ટરેસ્ટ, નો મેમરી નહીં, નો ઇન્ટરેસ્ટ. તમે ઇન્ટરેસ્ટ ઉભો કરો. આ એવા શ્રમણ શ્રમણીઓ અહીંયા બેઠા છે, જેઓ સ્વાધ્યાય કંઠસ્થ તો કરી શકે છે, સંસ્કૃતમાં આસ્ખલિત ગતિએ બોલી શકે છે. અમારા મુનિચંદ્ર સુરી મહારાજ બાલમુનિ છે. બાલમુનિનો અર્થ એમ નહીં કે લાઈફ ટાઈમ બાલમુનિ જ રહે, મોટા તો થાય કે ન થાય. નાની ઉંમરમાં એમણે દીક્ષા લીધી બાલ્યાવસ્થામાં. આજે એમનો અભિગ્રહ છે કે કોઈને પણ પત્ર લખે ગુજરાતીમાં નહીં લખવાનો, સંસ્કૃતમાં જ લખવાનો. આજે હજારો સાધુઓમાં કદાચ આ એક શ્રમણ એવા છે કે જેનો અભિગ્રહ છે ગુજરાતીમાં એ લખતા જ નથી, સંસ્કૃત ભાષાને જીવતીને જાગતી રાખનારા આ બાલ. હજારો શ્લોકો એમણે કંઠસ્થ કર્યા છે, હજારો શ્લોક પ્રમાણે સંસ્કૃત સાહિત્યની એમણે રચના કરી છે. તમે શું સમજો છો કે બાલમુનિ એટલે અહીંયા આવીને ખાલી જલસા કરવાના? અમારા એ જ સાધ્વીજી એવા હતા, ભુવન ભાનુશ્રી મહારાજની જયારે જન્મ શતાબ્દી ચાલતી હતી અને 100 દિવસ એમણે નક્કી કર્યું રોજ હું ગુરુદેવને 50 ગાથાની ગિફ્ટ આપીશ. 100 દિવસ સુધી રોજ 50 ગાથા, 50 ને 100 એ ગુણો કેટલી થાય? 5000. 100માં દિવસે સીધો 5000નો સ્ટોક. અને એવું નહીં ગઈકાલે કરી આજે ભૂલ્યા, આજે નવી કરવાની પાછી એને કાલે ભૂલી જવાની. 100માં દિવસે 5000 બાય હાર્ટ. આજના કાળની વાત કરું છું, 1.5 કલાકમાં પખી સૂત્ર કંઠસ્થ કરનારા છે, 40 મિનિટમાં અતિચાર મોઢે કરનારા છે, 25 મિનિટમાં વંદિતું અમારું પગામ સિજાય મોઢે કરનારા છે, 6 મિનિટની અંદર ચંદ્રશેખર મહારાજ કડકડાટ પખી સૂત્ર 350 ગાથાનું સંભળાવી દેતા હતા. અને અત્યારે મુંબઈમાં એક મહાત્મા છે, ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એનું નામ આવી ગયું છે, ફાસ્ટેસ્ટ ટોકર. ફાસ્ટેસ્ટ ટોકર એટલે 1 મિનિટમાં જે વધારેમાં વધારે શબ્દ બોલી શકે. કેટલા? આ મહાત્મા 1 મિનિટમાં 1432 અક્ષર બોલી શકે છે, 1432. અને સીધો એને 60 ભાગો, તમારે તો પાછું એમ લઈને બેસવું પડશે, હે, મોબાઈલમાં પાછું કેલ્ક્યુલેટર શોધવું પડશે. 1 સેકન્ડમાં 23 અક્ષર બોલે છે. શ્રીપાળભાઈ 1 મિનિટમાં આખી બારાખડી બોલી આપો, ક ખ ગ ગ, એમાંય ભૂલો પડશે. 1 મિનિટમાં આપણે બારાખડી નથી બોલી શકતા, 1432 અક્ષર બોલી શકે છે હજી હમણાં. અને પ્રાય આ રવિવારે આવતીકાલે કે નજીકના સમયમાં મુંબઈની અંદર તેઓ દ્વિશતાવધાન કરવાના છે, 200 અવધાન, એક સાથે 200 વસ્તુઓ મૂકવામાં આવશે. આગળ પણ એમણે કર્યા છે, હવે તો 500 અવધાન વાળા મહાત્માઓ નીકળ્યા છે. સાગર સમુદાયના મુનિ અજીત ચંદ્ર સાગરજી એક સાથે 1 મિનિટમાં 1432 અક્ષર બોલી શકે. આ વિવિધ પર્સનાલિટીઓથી ભરેલો વર્તમાનનો જૈન સંઘ અને જૈન સમુદાય છે. બાપા ભટ્ટી સુરી એ પણ એક આવા જ પ્રજ્ઞાવંત પુરુષ હતા. બાલ્યવયમાં 3 મહાપુરુષે દીક્ષા લીધી, 3 ને વંદન.